सोरठ बलो अने उनाड़े गुजरात ए वर्षा ने वागण बलो नमस्कार दर्शक मित्रों, मां आशापुरा न्यूज चैनल में आपनो हार्दिक स्वागत छे। हूं पधार्या जुली, જોઈએ આજના સ્થાનિક સમાચાર। દાદા મેકરણની તપોભૂમિ જે ભુજ નજીક દ્રંગ ગામે આવેલ છે, તે પવિત્ર ભૂમિની એક ઝલક અને ચમત્કાર આજે અમે આપ સમક્ષ મૂકી રહ્યા છીએ, ત્યારે આ સ્થળને પ્રવાસન ક્ષેત્રે આગળ લાવવાની તાતી જરૂરિયાત જણાય છે। ભુજ નજીક ત્રંગ ગામ એટલે દાદા મેકરણના આશીર્વાદ મેળવતો ગામ। આ ગામમાં તથા રણમાં દાદા મેકરણે જે કાર્યો કર્યા છે તેનો જોટો આજ પણ મળી શકે તેમ નથી। તો જાણીએ આપણે આ સંતની ભૂમિને અને સંતના પરચાને। વિચારો, આજથી 295 વર્ષ પહેલા જ્યારે દાદા મેકરણ દાદા અહીં વિહાર કરતા હશે ત્યારે એ સમય કેવો હશે? એક હાથમાં ત્રિશુલ, ઉપર કાવડ, લાલીઓ અને મોતીઓ, ગધેડો અને કૂતરા પાસે પણ આટલું કામ થયું હોય તો દાદા મેકરણના જીવન જર્મનની વાત કરીએ તો કદાચ કલાકો નીકળી જાય। પરંતુ અત્યારે આપણે માત્ર પ્રગટ પાણી વિશે વાત કરશું। અહીંથી જ્યારે ભુજ જઈ ત્યારે ડાબા હાથે ટેકરીની ગોદમાં પ્રગટ પાણીનું એક સ્થાનક આવેલું છે અને એક કરોડ પીર પણ અહીંયા છે। તો આ શું છે? સમગ્ર આ જગ્યાનો ઇતિહાસ મળશું એવા જ એક ભાવિક પાસેથી। પટણી દિનેશ, હું ભુજથી આવું છું। આ સંસ્થામાં અમે લગભગ 25-30 વર્ષથી અહીંયા કને આવું છું લગભગ। આનો સંપર્ક મારા ભુજના મંદિરના મારફતે થયો હતો અને ભુજના મંદિરના કારણે હું અહીંયા કને આવી રહ્યો છું। અને નાનપણથી જ આનો જેને દાદાનો પ્રગટ હતો, કારણ કે મારું મકાન નાગચકલામાં જ આવેલું છે। હા, એટલે ત્યાં જે હું દાદાના મંદિર રોજ જતો અને દાદાના રોજ નવા નવા ઇતિહાસની વાતો સાંભળું। એમાં મને એક ઇતિહાસ એવો પણ મળે કે દર સોમવારે આ ગાદી ઉપર દાદા આવે છે અને અને આ અહીંયા દર વીકને દર્શન આપે છે। રાજા દેસરજીએ આ ભુજવાળું મંદિર બનાવ્યું હતું। પ્રગટ પાણી એક દાદા કને મક્કા મદીનાથી 5 પીરો આવેલા હતા અને તેને દાદાની પોતાની પરીક્ષા કરવા માટે કરીને પૂછ્યું કે અમને અહીંયા કંઈ પાણી મળ્યું નથી ચોખ્ખું, એટલે અમને તમે મહેરબાની કરીને દાદા તમે પાણી આપો। તો એને શું કીધું દાદાએ કે તમે કેવું પાણી પીશો? તો એમ કરીને તરત જ દાદાએ ચીપીઓ માર્યો, પણ અંદરથી ગંગા જેવા પાણી પ્રગટ થયું અને જે પીરાણે પીરોએ પાણી પીધું, તો એક પીરાણે પીરે પાણી પીધું તો કે આ પાણી તો ઓવું થઈ ગયું, હું ન પીવું, હા જૂઠું થઈ ગયું। હા, તો બીજા પીર માટે એને એમ ચીપીઓ મારીને 5 જગ્યાએથી પાણી 5 પીરો માટે પાણી કાઢ્યું અને દાદાના સેવકો બની ગયા અને એમાંના એક પીર કરોડ પીર ત્યાં કને પ્રગટ પાણી માટે રહી ગયા અને ચારે પીરો પાછા મક્કા આલ્યા ગયા। મારું નામ લીલાધર। લીલાધરભાઈ, આ જે ઘટના બની નાગરચકલામાં એ કોની સાથે બની હતી? એ મારો ભાઈ છે નાંડુ, એ જાતો તો મંદિરમાં અનિલભાઈ નામ છે, જાતો તો ઓછી તો આખા મંદિર ની અંદર ઉજાસ ઉજાસ થઈ ગયો। અવાજ તો મને મળ્યો હતો, હું પોતે દરજી મારી ઉંમર 10 વર્ષની। ગુજરાત સરકાર કચ્છના પ્રવાસનને વેગ આપવા માટે ખૂબ જ ચિંતિત છે અને પ્રયત્નશીલ છે અને પ્રવાસનો વિકાસ થઈ રહ્યો છે। સફેદ રણ સુધી જો રોડ બની શકતા હોય તો અત્યારે પ્રશ્ન એ છે કે પ્રગટ પાણી સુધી જવા માટે રસ્તો ખૂબ જ ડેમેજ છે, અત્યારે મેટલ પથરાઈ ગઈ છે અને જે તે સમયના અહીંના ધારાસભ્ય ભુજ વિધાનસભા વિસ્તારમાં આવતો આ વિસ્તાર છે ત્યારે વાસણભાઈએ ગ્રાન્ટ પણ મંજૂર કરી દીધી છે। ત્યારે અમારા સપરા ન્યૂઝ એક અહીંના વર્તમાન ધારાસભ્ય નીમાબેનને અપીલ કરે છે કે આપ ક્યારેક આ પ્રસંગે જ્યારે જવાનું થાય ત્યારે ચોક્કસ આ સ્થળની મુલાકાત લેજો। કહી શકાય કે દિવાળીની ગિફ્ટ નીમાબેન તરફથી મળે એવી આશા અત્યારે બધા ભાવિકો પણ ઈચ્છી રહ્યા છે અને ખાસ કરીને એમની જવાબદારી પણ બને છે કે કારણ કે આવા સ્થળો જ્યારે જાગૃત હશે ત્યારે ગુજરાતનું જે પ્રવાસનનું સ્વપ્ન છે એ પણ સાકાર થશે। આસ્થા ફિઝિયોથેરાપી એન્ડ ફિટનેસ સેન્ટર આજના ભાગદોડ ભર્યા જીવનમાં આપના શરીરને ફિટ અને સ્ફૂર્તિમય બનાવવા માટે આસ્થા ફિઝિયોથેરાપી એન્ડ ફિટનેસ સેન્ટરની એકવાર મુલાકાત અવશ્ય લો। વજન ઘટાડવા તથા શરીરના કોઈ પણ ભાગમાં જમા થયેલી ચરબી ઘટાડવાનો સ્પેશિયલ અને અદ્યતન સારવાર, ઘૂંટણ, કમર, મણકા તથા ગાદીનો ઘસારો તેમજ શરીરના કોઈ પણ સાંધાના દુખાવાની સંપૂર્ણ સારવાર, સ્નાયુના દુખાવા, મચકોડ, સાઇટિકા કે અન્ય નસના દુખાવાની સારવાર, ફ્રેક્ચર
તથા ઓપરેશન બાદ જકડાઈ ગયેલા સાંધાઓની કસરતની રિપ્લેસમેન્ટ પછીની કસરત જન્મજાત ખોડખાંપણ અમારું સરનામું નોંધી લેશો કચ્છ ઓર્થોસર્જ હોસ્પિટલ સામે ખાદી ભવનની બાજુમાં હોસ્પિટલ રોડ ભુજ કચ્છ ફોન નંબર 02832251845 ડોક્ટર મોહિત શાહ BPTISCP મોબાઈલ નંબર 9099029104 ભુજના તળાવોમાં ઠલવાતી ગટરોના સમારકામ માટે નગરપાલિકાના અધ્યક્ષાએ રૂબરૂ સ્થળ ઉપર રિપેર કરવાના આદેશો આપ્યા. માં આશાપુરા ન્યૂઝનો પડઘો. ભુજના મુખ્ય બે તળાવો હમીરસર અને દેસલસર તળાવમાં અવિરતપણે ગટરો ઠલવાય છે. આશાપુરા ન્યૂઝની જાગૃતિને કારણે ભુજના આ બંને તળાવોમાં જતી ગટર લાઇનો તાત્કાલિક નગર અધ્યક્ષા હેમલતાબેન ગોરના માર્ગદર્શનથી તાત્કાલિક રિપેરના આદેશો બાદ રિપેરિંગનું કામ પણ શરૂ કરી દીધેલ છે. ભુજ નગરપાલિકાની ટીમ નગર અધ્યક્ષા સાથે માં આશાપુરા ન્યૂઝની ટીમ સંયુક્ત રીતે આ ત્રુટીઓ દૂર કરવા સમારકામની યોજનાઓ કરેલ હતી, ત્યારે હજી સંપૂર્ણ વરસાદ નથી આવ્યો ત્યારે આ તળાવોની આવમાં રહેલી ક્ષતિઓ રિપેર થશે તો તળાવોમાં ગટરના પાણીઓ નહીં છલવાય. જ્યારે આ વાવના નાલામાં ગટરના પાઇપો અને ચેમ્બરો GUTC દ્વારા બનાવવામાં આવેલ, જે તે વખતે વિરોધ કરવા છતાં કોઈ યોગ્ય કામગીરી થયેલ ન હતી. જે તે વખતે ભુજના તજજ્ઞોએ અનેક વિરોધો કરેલ હતા, પરંતુ સરકારી બાબુઓએ કોઈ ધ્યાન આપેલ ન હતો અને આવા સંજોગોમાં ગટરોના કામોમાં અનેક ત્રુટીઓ રહી ગયેલ છે. જો કે આવનારા દિવસોમાં 72 કરોડના ખર્ચે જ્યારે આખા ભુજની ગટર યોજના નવી બનવાની છે ત્યારે આ બધી જ ક્ષતિઓનું નિવારણ થશે. તો જાણીએ આ અંગે નગર અધ્યક્ષા હેમલતાબેન ગોરને. હું તો પહેલાં એમ કહીશ કે માસાપુરા ચેનલ અગાઉ પણ મારું ધ્યાન દોર્યું હતું અને આજે પણ એ પોતે સાથે રહી અને મને જે જગ્યા ઉપર જ્યાંથી લાઈન તૂટી ગઈ છે અને જે આપણી મેઇન ચેમ્બરો છે એની અંદર બધા જે ગારા છે, અત્યારે તમે મારું જે ધ્યાન દોર્યું છે એ પ્રમાણે તમે મારા સાથે છો. અત્યારે કામ ચાલુ છે. અહીંયાથી જેટલી 4-5 ચેમ્બરો છે એની અંદર જે ગારા છે, કાદવ છે, એ પણ અત્યારે સફાઈ થાય છે. અને બીજું આપણું અત્યારે એક લાઈન અહીંયા GDC તૂટી ગઈ છે, એનું જેમ જલ્દી એનું કામ થાય અને અત્યારે પણ માણસો કામે લાગ્યા છે અને 3-4 દિવસમાં આ કામ જલ્દી પૂરું થાય એવા નગરપાલિકાના પ્રયત્ન છે અત્યારે. તો શું કહે છે આ અંગે નગરપાલિકાના ટેકનિકલ સ્ટાફ રમેશભાઈ સોલંકીને? આ જે લાઈન GUDC ધરતીકંપથી નાખી લીધી રિલોકેશન માટેની, એ લાઈનમાં અવારનવાર ફોલ્ટ થાય છે. એના માટે નગરપાલિકાની જે ટૂંક સમયમાં યોજના શરૂ થવાની છે 72 કરોડની, એમાં આ લાઈન રિપ્લેસ કરવાનો પણ સમાવેશ કરેલો જ છે. અને વધારામાં હાલઘડી આ લાઈનમાંથી જે પાણી નીકળે છે એના માટે સફાઈનો કામ ચાલુ છે, જેવા આપ આગળ જઈ શકો છો અને 2 દિવસમાં પાણી બંધ થઈ જશે. ત્રિમંદિર પાસેથી આ નાણું રઘુવંશી ચોકડી પાસે જાય છે. ત્યાંથી કૈલાસનગરની પાછળની તરફથી ST વર્કશોપની બાજુમાંથી નાણું ST વર્કશોપના ગેટથી રસ્તો ઓળંગી સત્યમ સોસાયટીની પાછળની બાજુથી મંગલમ એપાર્ટમેન્ટ પાસેથી ઉમેદનગર કોલોનીમાંથી પસાર થઈ હમીરસર તળાવમાં જાય છે. માં આશાપુરા ન્યૂઝના પ્રયાસથી આ બંને તળાવને ગટરના ગંદા પાણીથી રાહત મળશે. તમે પણ આવી સમસ્યા માટે અમારો સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોને જરૂરથી વાચા મળશે. નારીના આંતરવસ્ત્રોનું ઉપવન એટલે ન્યુ CDS ચોઇસ ડિઝાઇન સ્ટુડિયો. કચ્છમાં સૌપ્રથમવાર લેડીઝ અન્ડરગાર્મેન્ટમાં અવનવી કંપનીઓની વિશાળ રેન્જ એટલે CDS. લેડીઝ વેરમાં અનેક જાણીતી કંપનીઓની બ્રાન્ડો અહીં જ મળી રહેશે. ન્યુ CDS ચોઇસ ડિઝાઇન સ્ટુડિયો. મોબાઈલ નંબર 8469680636 9584619942. ટેલિફોન નંબર 02832223048. સ્થળ દિવ્યમણી બિલ્ડિંગ, થોપ સ્ટ્રીટ પાર્કિંગ સ્ટેન્ડ, નિયર રત્નદીપ હેન્ડીક્રાફ્ટ, અપોઝિટ કુમકુમ સારી, વાણિયાવાડ, ભુજ, કચ્છ. ભુજમાં પોલીસ તંત્ર દ્વારા શરૂ થયેલ ઘોડે સવારી તાલીમ કેન્દ્રને બહોળો પ્રતિસાદ મળ્યો. ભુજના 44 જેટલા તાલીમાર્થીઓએ લાભ લીધો. ભુજમાં ઘોડે સવારી શીખવી એ ખરેખર રોમાંચ જગાવે તેવી વાત છે.
ભુજમાં પોલીસ વિભાગે ઘોડેસવારી શીખવવા માટે ખાસ ટ્રેનિંગ સેન્ટર શરૂ કર્યું છે. આ સેન્ટરને કારણે અનેક યુવાનો અને યુવતીઓએ પણ ઘોડેસવારી શીખીને આનંદ મેળવ્યો હતો. પોલીસ દ્વારા ચલાવતી આ ટ્રેનિંગને સૌએ વખાણી છે. પ્રિયાંશી રાવલ, મને 1 મહિનો થયો છે અને સ્ટાર્ટિંગમાં મને બહુ જ હોર્સ રાઇડિંગનો શોખ હતો. એક વખત આ જ ઘોડાએ મને પાડી હતી અને મારો ડર બિલકુલ દૂર થઈ ગયો હવે હોર્સ રાઇડિંગમાંથી, અને આ જ ઘોડા પર હું આજે બેઠી છું પાછી. ગામિની ક્ષીરસાગર, ઘોડેસવાર શીખવાનો તો મને બહુ શોખ હતો, એના બહુ જ મજા આવે છે, બરાબર સલાહને આપે છે ક્યારેક કાંઈ ભૂલ કે થાય તો પણ. મારું નામ છે ભરતસિંહ જાડેજા, બોર્ડરિંગમાં સબ ઇન્સ્પેક્ટર છું. અનુભવ તો ઇટ્સ અ વેરી ગ્રેટ એક્સપિરિયન્સ, અને મને એવું લાગે છે કે હું આ મારી ઉંમર અત્યારે 50 વર્ષ છે, પણ હું નાની ઉંમરના છોકરાઓ અને છોકરીઓ સાથે શીખું છું, એ મારા માટે બહુ સારી વસ્તુ છે. અને છોકરાઓ માટે પણ, નાની જનરેશન માટે પણ ઇટ ઇઝ અ, મને એવું લાગે છે કે હું એમને એક ઉદાહરણ પૂરું પાડી રહ્યો છું. ઉદ્વર્ષી સાવસિંહ જાડેજા, બહુ સારું લાગે છે અને એના હિસાબે રોજ સવારે વહેલું ઉઠવાની આદત પડી ગઈ અને શરીર માટે સ્ફૂર્તિમાં આખો દિવસ રહે છે અને બહુ સારું કસરત સારામાં સારી થાય. મારું નામ પીએસએપીબી ખીચી, કરીબ 2 મહિના થઈ ગયા. હાલમાં 44 જણા રાઇડિંગ કરવા આવે છે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધી. મારું નામ રામવીર જે યાદવ, હેડ કોન્સ્ટેબલ તરીકે અહીંયા ઘોડેસવારમાં ફરજ બજાવું છું. મારા 10 વર્ષના જે ઘોડેસવારીનો અનુભવ છે અને છેલ્લા 2-3 વર્ષથી હું અમદાવાદ તરીકે ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવી આવ્યો છું. તો ત્યાં પોલીસ ખાતામાં ભરતી થાય છે અને પોલીસના ઘોડા એટલે ફરજિયાત એમના માટે હોય છે. આજે જે આ પબ્લિકના ભાઈઓ, આ દીકરીઓ છે, નાના છોકરાઓ છે, પછી આ વડીલ, જે વડીલ કહેવાય મારા માટે, એ લોકો જે આમ ઉત્સાહથી આજે આવે છે, એટલે અમારા ડિપાર્ટમેન્ટના જે નવા રિક્રુટ હોય એમના કરતાં વિશેષ શીખી રહ્યા મારો અનુભવ છે. अरे बेटा सुनो, चाय तो पीते जाओ. जब से आप कॉलेज जाना शुरू किया हो ना, आपके पास हमारे लिए टाइम ही नहीं है. सोच पे जब हो अंधेरे साए, राह तुझे कोई नजर न आए, ऐसे में दीपक जाए, सोच में કચ્છમાં સારો વરસાદ થતા ખેડૂતો બિયારણ ખરીદીમાં વ્યસ્ત. બિયારણ માટે માર્ગદર્શન આપતા આ ક્ષેત્રના પ્રતિષ્ઠિત વ્યાપારીઓ. સમગ્ર કચ્છમાં વરસાદ થતા ખેડૂતો તથા સમગ્ર પ્રજા આનંદમાં છે. ખેડૂતો કપિત પાક માટે બિયારણની ખરીદી કરી રહ્યા છે, ક્યાંક પિયત માટે પણ ખરીદી થઈ રહી છે. કચ્છ માટે અત્યારે કયા પાક માટે કેવા બિયારણની ખરીદી કરી શકાય, ખેડૂતોમાં કેવા પ્રકારની જાગૃતિ છે તેની ચર્ચા વિચારણા વેપારીઓએ કરી. શું પાક વાવવો જોઈએ, અત્યારે શું બિયારણ ખરીદવા જોઈએ, કેવા પ્રકારના બિયારણ ખરીદવા જોઈએ, અને ખેડૂતોને માર્ગદર્શન આપી શકે એવા વેપારીઓનો, આપણે એમનો અનુભવ લઈ અને ખેડૂતોને માર્ગદર્શન મળે. નિકાંતભાઈ છે જે બહુ જ એમ જૂની પેઢી છે બિયારણ માટે, તો એ તેઓ આ વિશે શું કહે છે સાંભળી. અત્યારે ખાસ કરીને કચ્છમાં જુઓ તો વરસાદ સારા પ્રકારનો થયો, પણ દરેક જગ્યાએ વરસાદ થયો નથી. વરસાદ સર્વત્ર એક સરખો નથી પડ્યો. તાલુકાના ધારો કે 4 ગામમાં પડ્યું, 4 ગામમાં નથી પડ્યું, એવું બધું બન્યું છે. એટલે જોઈએ એટલો સંતોષકારક હજી વરસાદ થયો નથી. તેમ છતાં જ્યાં જ્યાં વરસાદ થયો છે ત્યાં ખેડૂતોએ વાવણી શરૂ કરી દીધી, કારણ કે આ ટાઈમ છે, એકદમ પ્રોપર ટાઈમ છે. કચ્છ માટે અષાઢ મહિનાની શરૂઆતમાં વરસાદ પડે એ સોના જેવું લેખાય. અત્યારે ખાસ કરીને કપાસનો પાક પૂરો થઈ ગયો. હવે દિવેલા, તલ, મગ ને એરંડા, એરંડાનો પાક જે અત્યારથી 2 મહિના સુધી વાવ્યો કચ્છમાં થશે. કચ્છમાં હજી ખરેખર જુઓ તો વરસાદની ખાસ જરૂર છે. એક રીતે જોવા જાઓ તો અત્યારે કચ્છમાં વાવેતર લાયક વરસાદ લગભગ આખા જિલ્લામાં થઈ ગયો છે. મોટાભાગના વિસ્તારોમાં વાવેતર થઈ ગયું છે અથવા ચાલુ છે. અત્યારે જ્યાં પિયતની સગવડ હતી ત્યાં કપાસ, એરંડા, મગફળી, તલ વગેરેનું ખૂબ જ સારું વાવેતર થઈ ગયું છે. વરસાદ પછી જે વિસ્તારો કપિતમાં ખાલી હતા એની અંદર અત્યારે મગ, તલ, બાજરી વગેરેનું વાવેતર ચાલુ છે અને અત્યારે એરંડાના વાવેતરનું જોખ વધારે પડતો જોવા મળે છે. ખાસ કરીને મગફળીમાં આંતરપાક તરીકે પણ ખેડૂતો એરંડા વાવે છે, તેમજ અંજાર, ભચાઉ, રાપર તાલુકામાં પણ એરંડાનું ખૂબ જ સારું વાવેતર અત્યારે થઈ રહ્યું છે. બિસ્મિલ્લાહ કમિટી
ભુજ દ્વારા દર વર્ષની જેમ પવિત્ર રમજાનના માસ દરમિયાન આ વર્ષે પણ રોજેદારોને શહેરીની વ્યવસ્થા રાખવામાં આવી છે. તો આપના વડીલોના ઇસાલે સવાબ ખાતર પણ આપ અમારી સંસ્થાને ડોનેશન આપો. ડોનેશન માટે સંપર્ક કરો KN ચાકી, હાજી સિદ્દીક બાયડ, હાજી ઉમર સમા, બસ સ્ટેન્ડ ની બાજુમાં હોટેલ સહારા પેલેસ ની સામે, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર 9727499281 9016921981. આયોજક KN ચાકી. કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લામાં સરકારી તંત્રો પાસે પડતર પ્રશ્નો ઉકેલવા ખાસ કાર્યક્રમ દ્વારા અભિયાન. કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લામાં અનેક લોકોને જુદી જુદી સરકારી તંત્રો માટે ફરિયાદો છે. આ ફરિયાદોને વાચા આપી અને સરકારી તંત્રોના કાન પકડી ફરિયાદોના નિકાલ માટે જિલ્લા કોંગ્રેસ કાર્યાલયમાં અરજદારોને રૂબરૂ સાંભળવા ખાસ કાર્યક્રમ હાથ ધરાયો હતો. આ કાર્યક્રમમાં શંભુભાઈ ઝરુ, મંત્રી કચ્છ જિલ્લા કોંગ્રેસ, હાજર રહ્યા હતા. રાહુલ ગાંધી જ્યારથી કોંગ્રેસને એક્ટિવ કરવાનું શરૂ કર્યું ત્યારથી ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ અર્જુનભાઈ મોઢવાડીની સૂચનાથી કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વિકે હુંબલ અને અમારા પ્રદેશના મહામંત્રી આદમભાઈ ચાકીની આગેવાનીમાં અમે સમગ્ર કચ્છના લોકોને સ્પષ્ટતા પ્રશ્નો માટે સોમથી શનિ જિલ્લાના તમામ આગેવાનો અમારે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ભુજ ખાતે ડેરીના 10-10 આગેવાનો બેસશે અને અમે ગઈકાલથી એટલે સોમવારથી અમે પ્રશ્નોની શરૂઆત કરી છે. અમારી પાસે સમગ્ર કચ્છના ગ્રામ્ય વિસ્તારમાંથી અને શહેરી વિસ્તારમાંથી પણ પ્રજાને સ્પષ્ટતા પ્રશ્નો કે જેને માટે એ લોકો વહીવટીતંત્ર પાસે દોડી દોડીને થાકી ગયા છે. તો ઉકેલ નથી આવ્યો એવા આરોગ્યને લગતા, મહેસૂલી રેવન્યુને લગતા, કોઈના 7-12 મળતા નથી અથવા તો ખોટા બોગસ દસ્તાવેજથી કે એ પ્રકારના, શિક્ષણને લગતા, શિષ્યવૃત્તિને લગતા, વિકલાંગોને લગતા, સમાજ સુરક્ષાને એ પ્રકારના ઘણા બધા પ્રશ્નો અમારી પાસે ગઈકાલે આખા કચ્છમાંથી અમારો ગઈકાલે પ્રથમ જ દિવસ સોમવારે અંદાજિત 50-60 પ્રશ્નો આવ્યા છે. આજે પણ અમે ટેલિફોનિક સૂચના આપીએ છીએ જે તે અધિકારીને અને સાથે સાથે અમે જિલ્લા કોંગ્રેસના લેટરપેડ ઉપર એ અધિકારીને ભલામણ કરતો કે પત્ર લખીએ છીએ કે આ અરજદારને લાંબા સમયથી આ પ્રશ્ન છે એ પ્રશ્ન તાત્કાલિક ઉકેલાઈ જાય એ દિશામાં આપે યોગ્ય કરશો એ પ્રકારનો ભલામણ પત્ર પણ લખીએ છીએ. આ ઝુંબેશ કચ્છ જિલ્લામાં વહીવટતંત્રને લખવું મારી ગયો છે, લખવું થઈ જાય એટલે આખું વહીવટતંત્ર ઠપ થઈ ગયું છે. આ વહીવટતંત્રને જોગાદો કરવા માટે આ અમારું એક આયોજન છે. આખું આયોજન આખો રાષ્ટ્ર લેવલે ઉપર છે. એમાં કચ્છ જિલ્લામાં જે વહીવટતંત્ર કોઈ જાતનું કામ કરતું નથી, ખાલી વાયદા નિવેદન મુગેરીલાલના અસીન સપના બતાવવાની જે સરકારની પ્રેરિત છે એને અમે ખુલ્લું પાડશું. આખા વહીવટતંત્ર અને ભારતીય જનતા પાર્ટીના લોકોને ચેલેન્જ ફેંકું છું કે તમે આવો, તમારા કામ બતાવો, શું કામ કર્યું પછી પ્રેસ બોલાવો, એ અમારું આયોજન છે. ને આજે રમેશભાઈને અમે આજે અહીંયા બેઠા છીએ એમાં ઘણા બધા પ્રશ્નો આવ્યા, એ પ્રશ્નોમાં પણ વહીવટતંત્ર સામે લડાઈ કરવાની તૈયારી કરી લીધી છે. આ વહીવટતંત્રને બે પેસર હાલે છે, એક નોટ, બીજો ગાંધીનગરનું પેસર. એ બે પેસર બંધ કરીને સાચા લોકોને ન્યાય મળે એની લડાઈ કરશું. લડાઈ માટે જે પણ અમને પરિણામ ભોગવું પડે ભોગવા તૈયાર છીએ. લોકોને ન્યાય આપશે એટલે લોકોને પણ જાગૃત કરીને તમારો અધિકાર માટે અમે લડો, તમારી લડાઈ બીજી નહીં, તમને જાગૃત રહેવું પડશે. ધી ગુડ રોડ
ફિલ્મ રિલીઝ થાય તે પહેલા કચ્છમાં ચર્ચાઓ શરૂ થઈ છે. આ ફિલ્મમાં કચ્છના અમુક સીન્સ ઉપર ચર્ચાઓ ચાલી રહી છે અને તે માટે કચ્છના જુદા જુદા કલાકારોએ ભિન્ન ભિન્ન વ્યક્તિગત મંતવ્યો વ્યક્ત કર્યા. ધ ગુડ રોડ હજુ રિલીઝ થવાની બાકી છે, પણ કચ્છમાં તે ફિલ્મના ચોક્કસ દ્રશ્ય બાબતે ચર્ચા શરૂ થઈ છે. જુદા જુદા ક્ષેત્રના લોકોએ આ બાબતે પોતાના વ્યક્તિગત વિચારો રજૂ કર્યા. કોઈએ ફિલ્મના સમર્થનમાં કે દ્રશ્યના વિરોધમાં વિચારો રજૂ કર્યા. જોઈએ કલાકારોના મંતવ્યો. હમણાં જે એક રચનાત્મક ફિલ્મ ધ ગુડ રોડ બની અને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો અને એ કચ્છની પૃષ્ઠભૂમિ ઉપર બની છે, એ સારી બાબત છે. પણ જે રીતે કચ્છની સંસ્કૃતિ અને કચ્છની જે અસ્મિતા છે તેનું ફિલ્મ સર્જકે કદાચ ખ્યાલ નથી રાખ્યો અને એની અંદર જે વાંધાજનક દ્રશ્યો આવ્યા છે તો ફિલ્મ સર્જકને એવું કેવું છે કે તમે જે રોડ ઉપરના એ દ્રશ્યો બતાવ્યા છે તો અમારો કચ્છનો રોડ, અમારી અસ્મિતાનો રોડ, અમારી સંસ્કૃતિનો રોડ ગુડ જ છે. તો આવા જે વાંધાજનક દ્રશ્યો છે એ દ્વારા અમે અપમાનિત થતા એવી લાગણી છે. તો કોઈ પણ ફિલ્મ સર્જકે કોઈ પણ પ્રદેશની સંસ્કૃતિ અને અસ્મિતાનો ચોક્કસપણે ખ્યાલ રાખવો જોઈએ અને એના ઉપરથી આવી ફિલ્મો બનવી જોઈએ. જ્યારે રચનાત્મક ફિલ્મો બને છે ત્યારે તમારે આવી નેગેટિવનેસ જેવી બાબતો મૂકી અને જે કચ્છની અસ્મિતા કે સંસ્કૃતિમાં વસ્તુ વણાતી નથી કે કચ્છના રોડમાંથી આવી કોઈ વસ્તુ બનતી નથી ત્યારે તમે આવી ફિલ્મો મૂકી અને જે કચ્છનું નામ ખરાબ કરો એ સંસ્કૃતિ કે અસ્મિતા ખરાબ થાય એ વસ્તુ સારી નથી. નયનભાઈ, આ ધ ગુડ રોડ અત્યારે કચ્છમાં આપણે જાણીએ છીએ કે ઘણી બધી ચર્ચામાં આવી ગઈ છે, તો તમે એક એની અંદર એક કલાકાર તરીકે પણ કામ કર્યું છે, તો ખરેખર શું ગુડ રોડમાં શું એવી કંઈ વિવાદાસ્પદ કોઈ કઈ બાબત છે? અત્યારે મીડિયામાં મેં પણ જોયું કે દરેક જગ્યાએ દરેક લોકોએ એક વિવાદ ઊભો કર્યો છે, પણ ફિલ્મનું નામ જ જુઓ તો ફિલ્મનું નામ છે ગુડ રોડ. હવે ખબર નથી, ફિલ્મ મેં પણ પૂરી જોઈ નથી, અલબત્ત મેં એમાં કામ કર્યું છે, પણ હું માનું છું જ્યાં સુધી તમે ફિલ્મ જુઓ નહીં, ફિલ્મને સમજો નહીં, ત્યાં સુધી કોઈ પણ અભિપ્રાય આપવો એ યોગ્ય પણ નથી. ખાલી દરેક ફિલ્મમાં ફિલ્મ નાટક એ એક અરીસો છે સમાજ માટે, એટલે દરેક ફિલ્મમાં એક ખરાબ અને સારું પાસું બતાવવું જ પડે. તમે ખરાબ અને સારું પાસું એક જ વસ્તુની બતાવો તો એની કંઈક તુલના થાય છે કે આ ખરાબ છે, એ કદાચ બતાવ્યું હોય તો કંઈ ખોટું પણ નથી. બસ આ ફિલ્મ માટે મારે આટલું જ કહેવું છે. નહીં ભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને તમારા વ્યક્તિગત વિચારો રજૂ કર્યા એના માટે ધન્યવાદ. પહેલી વાત તો એ કે જોયા સમજ્યા વગર બોલવું એ જ યોગ્ય નથી. પહેલાં તો ફિલ્મ રિલીઝ થઈ જાય, તમે જોઈ લ્યો એને, જોયા પછી આપણે આપણો ઓપિનિયન આપીએ તો એ વધુ યોગ્ય ગણાશે. નંબર એક. નંબર બે, જે વિવાદની અંદર વાત આવી છે કે કચ્છના એક ગામ અને એના અંદર કોઈ એવી પ્રવૃત્તિ ચાલે છે કે જે કચ્છની સંસ્કૃતિ સાથે મેળ ખાતી નથી, બંધ બેસતી નથી આપણી કચ્છી લોકોની માનસિકતા સાથે. આ ફિલ્મની અંદર ક્યાંય એવું કહેવાયું નથી કે આ કચ્છ છે, આ કચ્છનું આ ગામ પર્ટિક્યુલર છે કે આ કચ્છનું લોકેશન છે, એવી વાત નથી. એ ફિલ્મ છે, ફિલ્મની અંદર એની વાર્તા અને એનો જે મેસેજ છે એની મજા લેવાની. પણ ખરેખર આપણે તો ખુશ થવું જોઈએ કે 22 વર્ષ પછી એક ફિલ્મ હતી કાશીનો દીકરો, એને એવોર્ડ મળ્યો હતો, અને એના પછી આ એક ફિલ્મ છે ધ ગુડ રોડ, ગુજરાતી ફિલ્મ, એને એવોર્ડ મળ્યો છે. તો એ સ્ક્રિપ્ટની અંદર કોઈ વાંધાજનક વિવાદિત વસ્તુ હોય એવું હું માનતો નથી, અને એવું હોય તો ત્યારે ત્યાં અટકાવ્યું હોય. ફિલ્મ બન્યા પછી પણ સેન્સર બોર્ડે એને પાસ કરી અને રિલીઝ કરી અને એ ફિલ્મને એવોર્ડ મળ્યો છે બેસ્ટ ગુજરાતી ફિલ્મનો. કોઈ કચ્છ આ કચ્છ છે એમ નથી કીધું, આ કચ્છનું ગામ છે એમ નથી કીધું, કચ્છમાં આવું થાય છે એવું તો બિલકુલ નથી કીધું. તો થોડું લાગણીશીલ થયા વગર જો ઓપિનિયન અપાય તો એ વધારે યોગ્ય ગણાશે ખરો. બાકી આ કચ્છને ક્યાંય ઠેસ પહોંચે, કચ્છીઓની લાગણીને ઠેસ પહોંચે એવી વાત નથી. આમાંથી શીખવાનું છે કે વગર પૈસે તમે કોઈ વસ્તુની પબ્લિસિટી કેવી રીતે કરી, મીડિયાનો લાભ કઈ રીતે લઈ શકો. અચ્છા શુક્લાજી, આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા, તમે તમારા વ્યક્તિગત વિચારો રજૂ કર્યા, ધન્યવાદ.
સંજીવની કષ્ટભંજન હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એમ્બે કોટવાલ ઇંગ્લિશ એકેડેમીમાં વિનામૂલ્યે પ્રવેશ ચાલુ છે. નર્સરી, કેજી અને ધોરણ 1-5 નવા સત્ર માટે પ્રવેશ ચાલુ છે. એમ્બે કોટવાલ ઇંગ્લિશ એકેડેમીની વિશેષતાઓ: વિનામૂલ્યે શિક્ષણની વ્યવસ્થા, બાળકો માટે પૌષ્ટિક નાસ્તો, યુનિફોર્મ, અભ્યાસ સામગ્રી શાળા તરફથી આપવામાં આવશે. આવવા જવા માટે મફત બસ સેવા. એમ્બી કોટવાલ ઇંગ્લિશ એકેડમી શિક્ષણ ક્ષેત્રે રાજ્યની મોડર્ન સ્કૂલ બનાવવા પ્રયાસ ચાલી રહ્યા છે. સંપર્ક: એમ્બી કોટવાલ ઇંગ્લિશ એકેડમી, કષ્ટભંજન હનુમાનજી મંદિર, ભુજ, નખત્રાણા રોડ, ડાકડાઈ, માનુકવા, તાલુકો ભુજ, કચ્છ. સંપર્ક: DM કોટવાલ 9327904211, રામ ડી કોટવાલ 9979445438, ફલક આર કોટવાલ, ફોરમ એચ ચંદે. તો હવે જોઈએ ક્રાઇમ ફાઇલ. ભુજ તાલુકાના નારણપર ગામે જમીન મામલે બે જૂથો વચ્ચે મારામારી થતા એકને ગંભીર ઈજા. ભુજ તાલુકાના નારણપર ગામે જમીન મામલે બે જૂથો વચ્ચે મારામારી થતા એક વ્યક્તિને ઇજાઓ થઈ છે. નારણપરથી સુરજપર રોડ ઉપર આવેલ જમીન ઉપર ગેરકાયદેસર પ્રવેશના મામલે દખો થતા મારામારી થઈ છે. ગોપાલ, હું મારી વાડી જતો હતો, બાજુ મારી જમીન છે, આટલું દેવા જતો ને મને રસ્તા ગાડી રોકીને મને માર્યો. એ લોકો હતા, ચાર જણ હતા અને ત્રણ બાયું હતા. ગોપાલિયા કને ખોડધમ હતો, કૃષિયા કને બાપ દીકરા કને બે ધોકા હતા. શુભેચ્છકો: રાજગુર હસમુખભાઈ, રાજગુર દીક્ષિતભાઈ, રાજગુર મિતેશભાઈ, રાજગુર વર્ષાબેન, રાજગુર લેખાબેન તથા સમસ્ત રાજગુર ચંદુલાલ પરિવાર, મંજલ, રેલડિયા, તાલુકો અબડાસા, હાલે કોડાય. તો દર્શક મિત્રો, સમાચાર પૂર્ણ કરતા પહેલા જોઈએ 2 મિનિટમાં 20 ન્યૂઝ. અધિક મુખ્ય સચિવ નંદા કચ્છની મુલાકાતે 19-7 આવશે. સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્રના બાર ડાન્સ ઉપરનો પ્રતિબંધ હટાવ્યો. કચ્છમાં નશીલા પદાર્થો વહેંચવા માટે મોકળા મેદાનની ચર્ચા. કચ્છીઓની નર્મદા નીરની લડતને સુપ્રીમ કોર્ટ દ્વારા ઝટકો. એન્ટાર્કટિકામાં 7.3 તીવ્રતાનો ભૂકંપ, મહાકાય મોજા ઉછળ્યા. માંડવીના ટોપણસર તળાવના વહન પર થતા શોપિંગ સેન્ટરના બાંધકામ ઉપર પ્રતિબંધ. માંડવીમાં વીજ થાંભલો પડતા દોડધામ. સમયસર તંત્રને જાણ હતી પણ કામ ન કર્યું. આરોગ્ય મંત્રીએ જણાવ્યું કે આરોગ્ય કેન્દ્રમાં ગેરહાજર ડોક્ટરોને રવાના કરી દેવામાં આવશે. ભુજના જેષ્ઠાનગરમાં રવિવારે કિશોરને નગ્ન કરી ફોટો પાડવા બદલ પોલીસ ખુદ ફરિયાદી બની તપાસ કરે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી. ઝારખંડમાં 4 કિશોરીઓ સાથે 25 નરાધમોએ દુષ્કર્મ કરતા ચકચાર. સ્ત્રી અત્યાચાર અટકતા જ નથી. ગોંડલ તાલુકામાં પરિણીતાના આત્મહત્યા કેસમાં સાસુને 7 વર્ષની કેદની સજા. રાજકોટમાં આચાર્યએ વિદ્યાર્થીની સાથે અડપલા કરતા વાલીઓએ આચાર્યને ધીમી નાખ્યો. બિદરા પાસે માનવ મંદિરના પ્રણેતા દિનેશચંદ્ર સ્વામીનું આગામી ચાતુર્માસ ભુજ મધ્યે નક્કી થતા અનુયાયીઓમાં આનંદ. ભુજની 4 રિલોકેશન સાઇટના રહીશોને સનદ મળે તેવી રજૂઆત. ઉત્તર પ્રદેશમાં યુપીએસસીમાં અનામત નીતિના વિરોધમાં હિંસા ફેલાઈ.
આણંદ નખત્રાણાના કંડક્ટરે રાત્રિ પ્રવાસીઓને ઉતારી મુકતા પેસેન્જરોમાં રોષ. વિશ્વમાં સ્થૂળતા જાડાપણાથી અંદાજે 21 લાખ લોકો મૃત્યુ પામે છે. એક સંશોધન, ભાગ મિલ્ખા ભાગ ફિલ્મને ઓપનિંગમાં 32 કરોડ ની આવક કરી. આઈફોન થી શોક લાગતા યુવતીનું મૃત્યુ. ચાર્જ થઈ રહેલ આઈફોન પર વાત કરતા વીજ શોક લાગ્યો. પિતાને માર મારવાના કેસમાં સુખપરના 3 કુપુત્રોને 1 વર્ષની સજા ફટકારતી ભુજની કોર્ટ. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. ફરી મળીશું નવા સમાચાર સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.